Go. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 10 જૂન 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું। એમાં વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે, વાવાઝોડું ગુજરાત ઉપર ટકરાવાનું છે તો કયા વિસ્તારમાં ટકરાશે, લેન્ડફોલ થશે કે માત્ર ગુજરાત ઉપરથી પસાર થશે, પવનની ઝડપ કેટલી હશે અને શું અસર જોવા મળશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલા મિત્રો જોઈએ અત્યારની અપડેટ। તો વાવાઝોડું જ્યાં સક્રિય છે ત્યાં પવનની ઝડપ કેટલી છે, તો પવનની ઝડપ 145 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પણ જોવા મળી શકે છે। વાવાઝોડું અત્યારે અહીં સક્રિય છે અને ગુજરાતથી તેનું અંતર 600 કિલોમીટર જેટલું છે અથવા તો તેના કરતાં થોડું ઘણું ઓછું પણ હોય। વાવાઝોડાનો માર્ગ જે છે તેની વાત કરીએ તો વાવાઝોડું ધીમે ધીમે આ રીતે આગળ વધી કચ્છથી થોડુંક આગળ જઈ ફરી વખત પાછળ આવી અને અહીં ટકરાવાની શક્યતાઓ અત્યારે જોવા મળે છે। ગઈકાલે અને પરમ દિવસે જે મોડલ હતું તેની અનુસાર તે કરાચી આજુબાજુ જતું હતું, તેની પહેલાં ડાયરેક્ટ ઓમાન તરફ જતું હતું, પરંતુ હવે ત્રણેય મોડલો અનુસાર ફાઇનલ છે કે વાવાઝોડું ગુજરાતની અંદર ટકરાવાનું છે અને આ વિસ્તારોમાં ટકરાવાનું છે, ત્યાં ભારે પવન પણ ફૂંકાશે। જોઈએ આવતીકાલની અપડેટ। તો વાવાઝોડું આ રીતે આગળ વધી રહ્યું છે ધીમે ધીમે દરરોજ। અત્યારે આગળ વધતા તે અત્યારે માત્ર 580 કિલોમીટર જેટલું ગુજરાતથી દૂર હોય પોરબંદર, દેવભૂમિ, દ્વારકા અને કચ્છ આજુબાજુના વિસ્તારોમાં ભારે અસર જોવા મળશે। આવતીકાલે બપોર પછીના સમયે તેની અસર રૂપે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભારે પવન ફૂંકાઈ શકે। વાવાઝોડાની ઝડપ 145 જેવી રહેશે, જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 78 સુધીની પવનની ઝડપ જોવા મળી શકે છે। દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગર, બોટાદ આજુબાજુ 60 થી 65 તેમજ કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં 55 સુધી, દક્ષિણ ગુજરાતમાં પણ 55 સુધીની પવનની ઝડપ રહેશે। આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે વાવાઝોડું સાંજના 4 વાગ્યા આજુબાજુ એકદમ સૌરાષ્ટ્રની નજીક થશે અને 138 કિલોમીટર પ્રતિ કલાક। કચ્છની વાત કરીએ તો કચ્છમાં 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ, દ્વારકા, જામનગર, પોરબંદર 80, બાકીના વિસ્તારોમાં રાજકોટ, ભાવનગર, અમરેલી સહિત 70 સુધીની પવનની ઝડપ જોવા મળશે। દક્ષિણ ગુજરાતમાં પણ 65 સુધીની પવનની ઝડપ રહેશે। આગામી 13 તારીખની અપડેટ જોઈએ તો 13 તારીખમાં વાવાઝોડાની ઝડપ જોઈએ તો 137 કિલોમીટર પ્રતિ કલાક, કચ્છમાં 72-73, સૌરાષ્ટ્રમાં 77 સુધીની પવનની ઝડપ રહેશે। 14 તારીખની વાત કરીએ તો વાવાઝોડું જે એકદમ ગુજરાતના વિસ્તારોની નજીક એટલે કે દેવભૂમિ, દ્વારકાની નજીક છે, 111 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ જોવા મળે છે। કઈ રીતે તે આગળ વધી રહ્યું છે તે જોઈએ। લેન્ડફોલ થઈ રહ્યું છે આ વિસ્તારોની અંદર, અહીં ટકરાઈ રહ્યું છે વાવાઝોડું, જેના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ પણ પડશે અને ભારે પવન પણ જોવા મળશે। તો 14 તારીખમાં ગુજરાત ઉપર ચિંતાના વાદળો છવાયા છે। કચ્છમાં 73, સૌરાષ્ટ્રમાં 84-85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે। હવે મિત્રો વાત કરીએ તો વાવાઝોડાના કારણે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે, તો આગામી 11 તારીખથી લઈ અને 15 તારીખ સુધીમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે। તો સંપૂર્ણ અપડેટ મેળવી છે આપણે લાઈવ વિડીયોમાં કે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે। ફરી વખત મળીશું નવી અપડેટમાં। જોતા રહેજો હવામાન ગુજરાત।